હે ઉગતાપુરની દેવી, હે લોઢાના દાંતવાળી સવાવેતની નાગણી, તારા બાનાધારી ભુવાના ખોડીએ રમતી દેવીમાં મેલડી. જોયું ને, આ તારા ભુવાને, તારા પોઠિયાને રાજનું તેડું આવ્યું. મારે માથે વિપતુના વાદળો ઘેરાયા છે. હે માવડી, જવાબ દે, મારો શું વાંક ગુનો કે બાદશાહે હુકમ કર્યો? હે મારી મેલડી, જવાબ દે માવડી. હાકોટે દોડી આવ માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં. અરે મારા દીકરા, તારા હાકોટે તો દોડી આવી. વિપત્તુના વાદળા વિખેરી નાખું. ઈ હું ધાડા ધાડ મેલડી. પણ માવડી, વગર વાકે મને રાજના સિપાઈ પકડી જાય એનું શું? જા દીકરા, રાજના દરબારમાં તારો વાળ વાકો નહીં થવા દઉં. મારા બાનાધારી ભુવા કાનિયા જોગી. પણ માડી, તારી ભક્તિ, ધૂપ, દીવા, અરે આ ભોવાને ખોડીએ તું રમવા દોડી આવે છે, એને ઈ ધતિંગ માને છે. મને ખબર છે, એ મેલડીના પારખા લેવા તૈયાર થયો છે. જગતના ચોકમાં સવા મણનો તેલનો તાવો મૂક્યો છે. આવા એક તો શું, 11 તાવા તું પી જાજે. મારા કાનિયા, તારો વાળ વાકો નહીં થવા દઉં. હું કોણ? મારા કાનિયા જોગીની મેલડી. પણ માડી, તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકળેલા તાવામાં. અરે મારા કાનિયા, આટલી વાતમાં મૂંઝાઈ ગયો? તને મારી વાતમાં ભરોસો નથી? ભાંગી ગયો? દીકરા, મારા ભુવા, તારી દેવી મારા ઉપર ભરોસો રાખ. મારા કાનિયા. ના માં, તમે તો મારા આધાર છો. તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું, અને બાદશાહ એને ધતિંગ માને છે. જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને. તું તારે જા દીકરા. જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું. પછી તારે કોની બીક મારા કાનિયા? પણ માં તું સાંભળી લે મેલડીનો કોલ. માં, મારી દેવી, મારી મેલડી માં. દીકરા, તારી ભેળે પડે પડે છું. તું ગામની બહાર નીકળીશ તઈ તને ડોસી સ્વરૂપે દર્શન આપીશ. હું ઉકળતી કળાઈમાં તને દર્શન આપું. તું માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી. બસ માવડી, તું મારી રક્ષાયું કરે જ છે. હવે તારા છોરોડાને કોની બીક? હે મારી મેલડી દેવી, તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું, આવા 10 તાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં, એટલે કોઈ દી મારી દેવી મેલડીનો ચાળો ન કરે કોઈ દી પારખા. દીકરા, બાદશાહે મારા બાનાધારી ભુવા ઉપર કલંક મૂક્યું છે. બાદશાહનું અભિમાન ઓગાળી દઈશું. એને મેલડી પર શંકા કરી છે. હવે જો મેલડીનો હાકોટો બાદશાહને ધૂળ ચાટતો ન કરી દઉં તો હું મેલડી નહીં. જય મારી મેલડી માં, જય હો મારી દેવી મેલડી, તમારો જય હો. તથાસ્તુ.